હેલો એવરીવન, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ચોખાના લોટમાંથી બનતું ખીચું બનાવવાના છીએ, તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। તો ચોખાના લોટનું ખીચું બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી ચોખાનો લોટ લીધો છે। લોટમાં ઉમેરવા માટે મેં અહીંયા 2 લીલા મરચાં અને 2 સૂકા મરચાં લીધા છે, 1 ચમચી જીરું અને અડધી ચમચી અજમો લઈ લઈશું। તો સૌપ્રથમ એક પેન અથવા એક કઢાઈ લઈ લઈશું। તેની અંદર જેટલો આપણે લોટ લીધો હોય તેનાથી 3 ગણું પાણી લેવાનું છે। તો મેં અહીંયા 1 વાટકી ચોખાનો લોટ લીધો છે, તો તેનાથી 3 ગણું પાણી આપણે ઉમેરી દઈશું અને પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે સૂકા મરચાં અને લીલા મરચાંને વાટી લઈશું। તો મરચું વટાઈ ગયું છે। હવે ગરમ થયેલા પાણીમાં 1 ચમચી જીરું અને અડધી ચમચી અજમો ઉમેરી દઈશું। હવે વાટેલા લીલા મરચાં અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે અને તેને 5 મિનિટ માટે ઉકળવા દેવાનું છે। તો લગભગ 5 મિનિટ થઈ ગઈ છે। હવે અંદર 1 ચમચી તેલ અને ચપટી પાપડીયો ખારો ઉમેરી દેવાનો છે। હવે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ધીમે ધીમે ચોખાનો લોટ ઉમેરતા જઈશું। તમારે એક હાથેથી ચોખાનો લોટ ઉમેરવાનો છે અને બીજા હાથેથી વેલણની મદદથી તેને ફટાફટ મિક્સ કરવાનો છે। તો ચોખાનો બધો જ લોટ ઉમેર્યા પછી તેને બરાબર મિક્સ કરી લેવાનો છે। લોટ બરાબર મિક્સ થઈ ગયો છે। હવે તેને ઢાંકણ બંધ કરીને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર થવા દઈશું। તો લગભગ 5 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે લોટ નીચેથી ચોંટતો નથી, તો લોટ બરાબર ચડી ગયો છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। આ ચોખાના લોટને સર્વ કરવા માટે મેં 1 વાટકીની અંદર તેલ લગાવી લીધું છે। હવે આ બફાયેલા લોટને અંદર પ્રેસ કરીને ભરી દઈશું અને તેને એક પ્લેટની અંદર આ રીતે સર્વ કરી લઈશું। તો ગરમા ગરમ ચોખાના લોટનું ખીચું બનીને તૈયાર છે। ઉપરથી અચાર મસાલો અને 2 ચમચી તેલ ઉમેરીને સર્વ કરી લઈશું। તો આ ચોખાના લોટમાં આપણે સૂકા મરચાંનો ઉપયોગ કર્યો છે, તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તમે પણ આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો। મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।